ભરૂચમાં વેપારીઓ સાથે આપના ગોપાલ ઇટાલિયાની બેઠક યોજી હતી। રાજ્યમાં વેપારીઓ ખેડૂતોને ખાસ કરીને મધ્યમ વર્ગનું આપ માટેનું વધતું સમર્થનનો દાવો કર્યો હતો। તેમજ ભાજપ અને તેના આગેવાનોએ માત્ર ભ્રષ્ટાચાર જ કર્યો હોવાની રાવ કરાઈ હતી। તો આપથી હાલ બીજેપી ફફડી રહ્યું હોવાનો પણ મત વ્યક્ત કર્યો હતો। 2022ની વિધાનસભા ચૂંટણીમાં ગુજરાતમાં આમ આદમી પાર્ટી આવશે તેવો મત ભરૂચમાં આપના ગોપાલ ઇટાલિયાએ વ્યક્ત કર્યો હતો। રવિવારે આમ આદમી પાર્ટીની ભરૂચ જિલ્લાના વેપારીઓ સાથે બેઠક યોજાઈ હતી। વેપારીઓએ ભાજપની તેઓ કંટાળી ગયા હોવાના તેમજ તમામ ક્ષેત્રે ભ્રષ્ટાચાર, કટકીબાજી તેમજ ભ્રષ્ટાચારનો બળાપો કાઢ્યો હતો। સામે આપનો ગોપાલ ઇટાલિયાએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી અને તેના આગેવાનો આમ આદમી પાર્ટીથી ભયભીત બની ગયા છે। વર્ષ 2022ની ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના સુશાસન તેમજ વચનોને લઈ ગુજરાતમાં પણ આપનું પ્રજાનું દિલ જીતી લેશે। આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા ભરૂચમાં વેપારી સાથેના સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું। જે રીતે ગુજરાત વેપાર ધંધા રોજગાર માટે જાણીતું છે એ સંદર્ભમાં ગુજરાતના વેપારીઓની પીડા, એમના સમસ્યા અને સમસ્યાનું નિરાકરણ થાય તે માટે વેપારીઓ સાથે સંવાદ કરીને એમની તમામ બાબતો જાણવા માટે આ કાર્યક્રમ આયોજિત કર્યો છે। ગુજરાતમાં આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતીથી આગળ વધી રહી છે અને દિવસે ને દિવસે આમ આદમી પાર્ટી પ્રત્યેનો લોકોનો ભરોસો વધતો જાય છે। કે કર્મચારી વર્ગ હોય કે ખેડૂત હોય કે યુવાનો હોય કે મહિલાઓ હોય કે આદિવાસીઓ હોય, તમામ લોકો અરવિંદ કેજરીવાલના નેતૃત્વ ઉપર, અરવિંદજીએ આપેલી ગેરંટી ઉપર અને આમ આદમી પાર્ટીના ગુજરાતને લઈને જે વિઝન છે એના ઉપર ખૂબ ભરોસો કરી રહ્યા છે। ભાજપ પાર્ટી આમ આદમી પાર્ટીથી ડરવા લાગી છે, ભાજપના લોકો ડરે છે। ઈમાનદાર આમ આદમી પાર્ટીના આવવાથી ભ્રષ્ટાચારીઓમાં હાહાકાર મચી ગયો છે। એવા સમયે તમામ વર્ગને સાથે રાખીને ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટી જંગી બહુમતીથી જીત મેળવે એવા શુભ હેતુથી સૌની વાત સાંભળવા માટે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે। ભરૂચમાંથી ખૂબ મોટી સંખ્યામાં અલગ અલગ પ્રકારના ધંધા વ્યવસાય સાથે સંકળાયેલા વેપારીઓએ હાજરી આપી, એમની રજૂઆતો કરી, એ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને આજના આ કાર્યક્રમના માધ્યમથી ભરૂચની જનતાને પણ સંદેશ આપવા માગું છું કે આમ આદમી પાર્ટીને સૌ સહયોગ કરે, એક મોકો અરવિંદ કેજરીવાલને આપો। થેન્ક યુ। આજે ગુજરાતમાં તમે સંવાદ કરેલો છે ભરૂચમાં, એમાં જે ગુજરાત સરકાર દ્વારા જે બિઝનેસ મુદ્દો જે છે તેમાં એના વિશે પ્રતિક્રિયા આપી એ તમે સાંભળી મારા ખ્યાલથી, તો તમે મોડા આવ્યા સભ્ય સમાજમાં કે કોઈ પણ ધર્મમાં કોઈ પણ વ્યક્તિ ક્યારેય સ્વીકારી ન શકે એવા પ્રકારની નિમ્નમાં નિમ્ન અધમ ઘટનાની અંદર ભાજપ સરકારે દોષીઓનું જે બહુમાન કર્યું છે એને અમે વખોડી કાઢીએ છીએ, નિંદા કરીએ છીએ, વિરોધ કરીએ છીએ। ઈશ્વરને હું પ્રાર્થના કરું છું કે ભાજપના નેતાઓને સદબુદ્ધિ આપે। તમામ બેઠક ઉપર લડશે, એ વાત ચાલુ છે।